ભાજીને લૂણીની ભાજી, દરિયાની ભાજી અથવા ખારી ભાજી તરીકે ઓળખવામાં આવે છે, જેનો ઉપયોગ ગૌરી વ્રતમાં કરવામાં આવે છે. મીઠાનો ઉપયોગ કરવામાં આવતો નથી. એ પોતે જ એક ખારો ટેસ્ટ હોય છે એનો, એટલે આ ભાજીનો ઉપયોગ ગૌરી વ્રતમાં થઈ શકે છે. આ રીતે એને સાફ કરવાની છે, એક એક પાન કાઢીને. આ રીતે સાફ કરી લીધી છે. હવે આપણે એને સારી રીતે ધોઈ લઈશું. આ લોણીની ભાજી આપણે જે ધોઈને તૈયાર કરી હતી એ લઈશું. એક કપ ઘઉંનો કકરો લોટ લીધેલો છે. જાડો આપણે ભાખરીનો વાપરીએ છીએ એ લીધો છે. અને એક કપ ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે, રોટલીનો. લોટને તેલ નાખીને મોઈ લઈશું. મિક્સ કરી લઈશું બધું. હવે તીખાશ માટે મેં થોડા મરી લીધેલા છે, એને અધકચરા વાટી લઈશું. બસ આવી રીતે અધકચરા વાટી લેવાના છે. એડ કરી દઈશું. લીલું મરચું કે એવું કંઈ યુઝ કરવાનું નથી તીખાશ માટે, એટલે મરીનું પ્રમાણ વધારે રાખ્યું છે. દહીં એડ કરીશું. દહીંનું પ્રમાણ પણ સારું એવું લીધેલું છે. આમાં સાજીના ફૂલ એક એવું કશું એડ કરવાનું નથી, એટલે ફેટ કન્ટેન્ટ આમાં આવી જશે, એટલે સોફ્ટ અને પોચા બનશે. ખાંડ એડ કરીશું. ખીરું બનાવી લઈશું. થોડું પાણી એડ કરીશું, 2 ચમચી. ફેટી લઈશું બરાબર વ્યવસ્થિત.
બસ આપણે આવી કન્સિસ્ટન્સી જોઈએ છે. રેડી છે. હવે લાસ્ટમાં આપણે એમાં ગરમ તેલ એડ કરીશું. બે ચમચી ગરમ તેલ મિક્સ કરી લઈશું. સિંગ તેલનો યુઝ કર્યો છે. ગૌરી વ્રતમાં સિંગ તેલ ખવાય છે. ખીરું રેડી છે. હવે એને તળી લઈશું. ગેસની ફ્લેમ પહેલાં સ્લો રાખવાની છે, એટલે અંદરથી કાચા ના રહે. ગેસની ફ્લેમ મીડિયમ કરીશું. હાઈ ફ્લેમ કરીશું ગેસની. વ્યવસ્થિત કૂક થાય પછી જ ફેરવીશું. થોડી વાર સ્લો ફ્લેમ પર ચડવા દઈશું. થઈ ગયા છે સરસ. લઈ લઈશું પ્લેટમાં. બીજા બનાવી દઈશું.
જો સોફ્ટ અને જાળીદાર બન્યા છે પોચા લૂણીની ભાજીમાંથી. તો તૈયાર છે લૂણીની ભાજીમાંથી બનતા ગૌરી વ્રત માટે દીકરીઓ માટે રેડી છે ભજીયા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ વેજી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.